દાખલા નંબર 5 નો બીજો 18 15.1/2 13 ડેશ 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 -47. તો હમણાં સમજાવ્યું મેં કે આ પ્રથમ પદ A1 A2 A3 ડેશ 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 આજે છેલ્લું આપીએ શું કહેવાય an. તો an બરાબર -47, a બરાબર 18, ડી માટે તમને કીધું એ પ્રમાણે બીજામાંથી પહેલું તો બીજું મિશ્ર છે અપૂર્ણાંક બનાવો 15 દુ 30, 30 ને 1 31 છેદમાં 2 એમાંથી 18 માઇનસ કરવાના એટલે 2 લસા લેવો પડે. હવે 2 લસા લઈએ તો જેના છેદમાં 2 નથી એને 2 વડે ગુણો 18 દુ 36, 31 માંથી 36 માઇનસ કરો તો -5 છેદમાં 2 થઈ ગયું. ડીની કિંમત આપણને મળી ગઈ -5 છેદમાં 2. હવે સૂત્રમાં કિંમત મૂકીને સાદરૂપ આગળ આપ્યું હતું એ પ્રમાણે છે. દાખલા નંબર 4 હોમવર્કમાં આપ્યો હતો, 5 નો પહેલો હોમવર્કમાં આપ્યો હતો, એ જ મેથડ આમાં છે પણ અપૂર્ણાંક છે માટે આ રીત તમને કરાવું છું. તો જો અહીંયા એની જગ્યાએ -47, સોરી એનની જગ્યાએ -47, એ બરાબર 18, એન શોધવાના, ડી બરાબર -5 છેદમાં 2. હવે -47 18 આ બાજુ આવે તો -18, આવું સાદુરૂપ આગળ આપણે કરાયેલું છે જ. 18 આ બાજુ આવે તો -18. પછી n-1 એમને એમ રાખીએ અને -5/2 પણ તેમના તેમ જ રાખીએ. આગળ દાખલો ગણાયો તેમાં -5/2 બંને જોડે ગુણ્યા હતા, આમાં ગુણતા નથી, એમને એમ રાખીએ છીએ. ચલો માઇનસ માઇનસ પ્લસ એટલે બંનેનો સરવાળો 40 50 60 ને 65, બંનેનો સરવાળો 65, ચિહ્ન મોટી સંખ્યાનું માઇનસ. આ હજી એમને એમ જ n-1 -5/2. અને હવે શું કરીએ, આ -5/2 સામે જવા દઈએ. કેવી રીતે? તો આ 2 ભાગાકારમાં સામે જાય તો ગુણાકારમાં -65 ગુણ્યા 2 અને -5 ગુણાકારમાં સામે જાય તો ભાગાકારમાં. આમાં આ સ્ટેપ તમને વધારે સહેલું પડશે. 2 ભાગાકારનું ગુણાકાર -5 ગુણાકારનું ભાગાકાર એટલે માઇનસ માઇનસ ગયા 13 5 65, 13 દુ 26, તો અહીંયા લખીશું 26 બરાબર n-1, -1 આ બાજુ આવે તો +1, સરવાળો કરતા n બરાબર 27. આવડી ગયું. આગળ દાખલા નંબર 6. દાખલા નંબર 6 માં હવે એક રકમ જે આપી છે ધ્યાનથી સાંભળજો કે 11 8 5 2 ડેશ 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 નું કોઈ પદ -150 હોઈ શકે એવો પ્રશ્ન કર્યો છે કે નથી આપણે જાણતા નથી, પણ -150 આમાં મળશે કે નહીં એના માટે તમારે શું કરવાનું છે, n શોધવાનો છે. એના માટે તમારે શું કરવાનું, n શોધવાનો. જો n આપણી ભાષામાં કહું તો n પ્રાકૃતિક આવવો જોઈએ. જો n પ્રાકૃતિક આવે તો શક્ય છે, n પ્રાકૃતિક ન આવે એટલે કે માઇનસમાં આવે અપૂર્ણાંકમાં આવે તો શક્ય નથી. ઓકે, તો જોઈએ હવે a બરાબર 11, ડી બરાબર 8 માંથી 11 માઇનસ કરો કેટલા આવશે -3. ચિહ્ન માઇનસ આવતું હોય તો ભૂલતા નહીં. 11 માંથી 8 ગયા એટલે 3, પણ ચિહ્ન મોટી સંખ્યાનું માઇનસ. અને હવે આ -150 આપણા માટે an કહેવાય. તો an બરાબર -150 અને હવે n આપણે શોધવાનો છે. તો સૂત્ર લખવાનું કે ધારો કે an બરાબર a પ્લસ n-1 ઇન્ટુ ડી. એમાં an ની જગ્યાએ કેટલા મૂકવાના -150. દાખલા નંબર 5માં જે ઉપર બીજો ગણાયો હતો એ જ મેથડ કરવાની છે, પણ આમાં જેમ આપણને n ચોક્કસ મળે છે એવો ચોક્કસ n પ્રાકૃતિક સંખ્યામાં મળે તો જ શક્ય છે, પ્રાકૃતિક સંખ્યામાં ન મળે તો શક્ય નથી. તો સાદુરૂપ આપણે જોઈએ, an બરાબર -150, a બરાબર 11 અને d બરાબર -3. 11 આ બાજુ આવે તો માઇનસ ઇઝ ઇક્વલ ટુ આ -3 બંને જોડે ગુણ નાખો તો -3n માઇનસ માઇનસ પ્લસ 3 એકા 3. આગળ માઇનસ માઇનસ પ્લસ એટલે બંનેનો સરવાળો -161, -3n પ્લસ 3, પ્લસ 3 આ બાજુ આવે તો માઇનસ 161 -3 બરાબર -3n. માઇનસ માઇનસ પ્લસ એટલે બેનો સરવાળો 164, પણ ચિહ્ન મોટી સંખ્યાનું માઇનસ બરાબર -3n. માઇનસ માઇનસ બંને બાજુ ઉડી ગયા, 3 ગુણાકારનું ભાગાકારમાં એટલે 164 છેદમાં 3, પણ 164 ને 3 વડે ભાગી શકાતા નથી. જો ભાગશો તો જવાબ તમારો પોઈન્ટમાં આવશે. ટૂંકમાં n પોઈન્ટમાં આવે, અપૂર્ણાંકમાં આવે કે માઇનસમાં આવે એનો મતલબ એ થયો કે સમાંતર શ્રેણીનું કોઈ પણ પદ -150 હોઈ શકે નહીં.
ખ્યાલ આવી ગયો? જો n બરાબર ધારો કે આપણે 3 વડે ભાગી શકતા હોત અને n બરાબર ચોક્કસ કોઈ સંખ્યા આવે, જેમ અહીંયા 27 આપણને મળ્યા, એ પ્રકારે કોઈ ચોક્કસ પ્રાકૃતિક સંખ્યા મળે તો શક્ય છે. પણ અપૂર્ણાંકમાં આવે, પોઈન્ટમાં આવે કે માઇનસમાં આવે તો કોઈ પદ શક્ય નથી.